કાકા આટલા હોનું તો તમે લેતા લેતા જાઓ કોઈ ભાઈ ના અડધી રાત કોઈ ભાવ તું બોલ્યા પછી કાકા હોબળો કોક લાયા તો તગારું બગારું હવે જ ન લે તો કેટલું હતું કાકા હોનું કેટલું હતું ઘણું છે ને આપણે પેઢીઓ તરી જાય પેઢીઓ તરી જાય હવે પેઢીઓ કોઈ તરાવીને કે આપણી તરી જાય તો ભણા હા આટલે તું ઉભો રે તું લે જરો હાલ ચીડિયો જરો એટલે ઉભો થા કરો મોટું પાવડો હા કાઢો જલ્દી કરો કે ફટાફટ કર હારો રસ્તો આમ જો હવે ઓમાં અરે રસ્તો આવ્યો તો સપનું આ તો કાકા હોય તો આપણે રોજ કુપલા યુવાન કુવા પર નહીં જતા તબીલ પણ સપનામાં એટલો રસ્તો આવ્યો તો ઈકલ સતા હા જો સપનામાં ઊંઘા ખરાબ થઈ છે તો કો ઊંધું થયું આ રસ્તો જ છે હું સીધો જાય બતાવ્યો તો ના કોઈ નહીં મેડી હાલ મગજમારી કર્યા વગર આ ટાઈમ તો છે હા તો ઈ કણ છે હે પકડવા બા રે જ્યાં છે ઓમ જ જ્યાં છે પા લે આવડી એક તો ઊંઘમાંથી ઊભો થતા નહીં ના એટલે જ્યાં છે તો જ્યાં છે એમ કહું હોય તો બે રસ્તા ફાટી એક આ બાજુ જાય એક આ બાજુ જાય કોઈ દેખાય એ બાજુ તો કોઈ દેખાતું નહીં પેલી લાઈટ પડે એ તો જતા નહીં હેડો આગા તો થઈ હેડો મૂર્ખાઈ ના એના હાથમાં લાઈટ હતી તમે દેખવાની લાઈટ નહીં પાવડો જોયો તો મેં તો ઊંધું તો રાત તારી પણ હાલ વરસાદની સિઝન તો પાવડો શું કેમ લઈને જતા હશે એ ખેતર તો સી ને કોક ઊંધું તો આજ તો માર તો ખાય મારા હાથ કોક ઊંધું કરવા જોઈએ અડધી રાતના તળાવમાં કૂદી કાઢી કાકા તમે લોહી એટલે બસ આટલા જાય ને તું ખાલી આ આકડિયા છે ને એ મોટો આકડિયો ને એના આકડિયાના આજુબાજુમાં જ છે તો ના કાકા હા એક વાર તમે સપનું યાદ કરી દઉં એટલે હું તો ઘડી વાર પૂરો તો સપનું યાદ આવશે કે ડાયરેક્ટ તો સપનું જ યાદ આવશે ડાયરેક્ટ તો યાદ તો બધું મને કીધું મને આટલામાં જ કીધું મને અને એનો આકડિયો મોટો આકડિયો ખોદો તમે એટલે બેહું કર્યો તો તમે બેહવા લાવ્યો જડ એટલે મૂકો આપણે ગભો કરી ના ખોદી નહીં કે તો તને આવ્યો ખોદાવા આ એમ તો કાકા ઘણી જી ખાધું હોય તો ખોદવું પડતા આમ હેડી તું ચાલુ કરો અને એનો આકડિયો ઉભો થાકલે ચાલુ કરો ખોદવાનું એટલે હે કે તો પણ હું માગવા કરો અડધી રાતના લોહી પી ગયા ના પડી મોટો આપી કાકા ફાઇનલ ઊંધા આવડું ના ખોદતા જુઓ હવે ખોદવા દીજે મને તો આકડ્યા ને કાપતા કાકા શનિવાર તું બંધ થઈ જાય કાકા નથી ખોદ કરો તમે ફાઇનલ થોડી ખબર કો હોય છે ખબર એવી તને સપનું આવ્યું ઉભો રે ચૂપચાપ ભાઈ નહીં કોઈ પાછળ હોનાની માટી નહીં પાછળ જ તું આ હોનાની માટી નહીં હોનાની માટી નહીં તું પાછળ હોય નહીં લાગતું કોઈ અવાજ આવો ના કાકા તમે કેમ નહીં સંભળાતું ઉપર લ્યા તમે નહીં સંભળાતું એટલે આ તો જીવડે બોલી લ્યા હું તું આવ ખાઈ આમ બીજા મૂતરી જાય જનાવર ના બોલી લ્યા રાતના એટલે જનાવર થી એકલું થાન થાન કરી એવું એ તો બોલી તા એક ને એક જગ્યા પર કાકા તમે મોનો ના મોનો કોકા કાકા કોકા કાકા તમે કેમ નહીં સંભળાતું એટલે મને અવાજ તો આવ્યો થોડો થોડો
કાકા હું ઘેર જાઉં. તું તો મને બેરાયો. કાકા હું ઘેર જાઉં. ના કાકા હું ઘેર જાઉં. તું તમારા લીધે મારે એ કરવાનું નહીં જોતું તમારે આ બધું નહીં જોતું. હું ઘેર જાઉં. હું ઘેર જાઉં કાકા. એટલે એ તો કીધું એટલે આપણે હાલશે જ. આછું ખબર ચંદ્રગ્રહણ સાથ તો પણ હવે કોને કીધું તો આપણે લેવા આવ્યો. કોને કીધું તમને? એ તો ગમે તે સપનામાં કીધું હતું. નોમ બોમ નહીં આલો કોઈ. પણ એ લે એ તો બેરાવ છે તાણ. માને જો થોડું હાલ છે તાણ. માને જો તું તમે ખોદી ના હું ઘેર ઉરું લે તો હું હવે બધો લઈને આવ્યો તો હોય. એ હવામાં કોઈ નહીં હાલે. થોડું બેહાવવું પડશે. મને બીક તો લાગે. હું લીધા સિવાય નહીં જવાનું તું. ફટાફટ કરજો કાકા. મને હવે નહીં બીક લાગે. એ તો બેરાવ છે. મને તો તારા રંગાતમાં ચોરીઓ કરવાની શીખવાડી. લે ચોરીઓ કરવા નહીં લઈ જાતો તો ઓમા પેલા બે રહ્યા એ તો ખોદી છોકરો ખોદવાની વાત કરે એટલે તો કહું લઈ લે તો ઓમા જલ્દી ફટાફટ. શું કરો લે? ઓછું બોલે કોઈ નહીં લે. કોઈ નહીં. આ તો ખાડો ખોટો. આ તો કોઈ ના તો ના કરવા બહાર કોક અંતાડ્યું હોય. ચોકથી ચોરી કરીને કોક અંતાડ્યું. તને એક વાત ખબર પડી? મારા ક્ષેત્રમાં ખાડો ખોદી રે. તમારે છે તારી હા પણ મને શીખ બતાવ છે તો શેઠો તો ખોદી દીધું. તમે રાત બે જણા છો ત્યાં ખબર જ નહીં મને. મારું ક્ષેત્ર હું ગમે તે કહું. તમારા ક્ષેત્ર પર હાલ તો માર પશુ અંતાડી તો પેલા મને હોય. કોઈ નહીં તો ના કોક અંતાડ્યું કોક કરવા બા તમારા ક્ષેત્રમાં. આપણે તો શું અંતાડ આપણા ઘર તો કોઈ ખોજી ખાવા નહીં. એવો બતાવજો આકાજી. એટલે કોઈ નહીં લે વાત કીધી તો ખરી તને. ઈ તો કોક અંતાડ્યું તમારા ક્ષેત્રમાં. એ ઊંધા નજો કાકા નકા બધું લઈને જતા રે કે શું લઈને જતા રહ્યો શું લઈને જતા રહ્યો ને એ હાલા લઈને જતા રહ્યો એ આ શું કે શું લઈને જતા રહ્યો અમે શું કાકા આ પાવડો લઈને જતા રે હમણાં ઈ રહ્યા આપણે ચારાને વાળા પાવડાની વાત નહીં કોક ના પાવડાની વાત હતી તો કાકા શું ખોદવા ઓ ઓય કોતો ઉભો રે હું ખોદું પર આગુરી લે આ સપનાની પછાઈ બહુ કરે. હું તમને કહેતો તો કોક કરવા રે હમણાં લાગશે હમણાં મોઢા ઉપર. લાગે ચોકથી ચોરી કરીને કોક અંતાડી હોય. આ ઓને પકડ. તમે હું ઉડતાય ને અડધી રાતને ઉરો કે ઘેર એ પેલો શેઠો રે કે શેઠો રે પેલો એરિયો આ તો તાર શું કહેવાય શું આ તો કોઈ ના કહેવાય શું કહેવાય કોઈ ના કહેવાય મૂકે તો શું સાચું ઓય પેલા મુક આદુ લે આ કોને કપટ ઉભો રે કળા ઉભો રે પણ મારું ક્ષેત્ર હું ગમે સપનું બનાવી તું સપનું બનાવ્યું છે. શેનું સપનું? એટલે કાકા તો સપનો બાપનાની વાતો કરો ને આ તો એમને કોઈ તને ખબર હતી કોઈ ખોજી ગાલી હોય ના મને તો નહીં ખબર. બોલો તા મારું ક્ષેત્ર મને ચીજ ને ખબર તને ખબર તા ક્ષેત્ર શું ખબર ક્ષેત્ર જ છે. ક્ષેત્ર તારું આ ખબર હતી મને એટલે હું શેડાઈ મારા એટલે એ તો પૈસા મળે મળવું તો મળત તો એ 4 જણો ભાગ શું 4 જણનો ભાગ હેડો કાકા ઘેર આપણે સપનું બનાવ્યું મારે ક્ષેત્રમાં કરે મારો અડધો ભાગ ઉભો તો રે લે અડધો મારો ભાગ લોકો તો ખરા મોય છે તું વાત કરીએ જે વધન થોડો ભાગ ફોડા લાવી દઈએ તો 4 ભાગ પાડે છે તો આપણે બેના ભાગ વાગશે કોઈ ગોડી નહીં ઊંચી ખાવે નહીં આવ હા તું લઈને ના કે ખાલી બેન તમે વાતો હું બોલાવું તું લઈને ના અરે મશોરો પડી હું કરે આગળ રાતના પેલા ફોરે કે બસ વાત ના તો ભળો પેલા ચાલુ જો તું પકડજે મેં વાત કરી. હા વાત કરી દો જો ભાઈ ચંદા આપણો સપનું બનાવી બરોબર તું ભાળ્યો બરોબર મારું ક્ષેત્ર મારું ક્ષેત્ર તારું તમને તો હું લઈને આવ્યો
પાછો બોલે ને કે તું તો જાય પાછો બોલ આવજો રો કામ જાવ કે ઓ માય જાવ તો કપા ઘેર જ જા ઓ માય તારા મનોસી માય નસે કહું ના ના તો એમ ખતો મારી તો ઓ માય તું તા ફટ ભાગો પડશે નાચ ભાઈ કુલો ઉઠાય તાનો નાચ ન લઈ આપણો હા ને આ કોઈ આલો મત કરો વાલી જા શું વજન તોલો અબળો કા વાત ન તો અબળો તું ના મત ના રે વાત ના અબળો ચંદ્ર ગવાને છે ના થવાનું થઈ જાય ને કે ઘેર જઈને સુખવંતી મસૂરો કરી આપણે હેડો તા હવે ચંદ્રગણ નું નામ લીધું હેડે એટલે ઉપડો હોય છે પાવડો તને તો મન ચંદ્રગણ ક્યાં એ તમને ના ખબર પડે હેડો તમે ઉભું થઈને હેડ્યું આવી તા ચીડી ચોરે કાકા ચોર કરે છે બધું રમ લેક જ આવી બધી આ મોરી ની મળે હમણે ચંદ્રગણ હું પકડું આપ મને જો કરવા આ તો કોઈને મન જો આ તો પકડવા માટે લડોય એના માટે ચંદન આજો હાઈ રે જો લાવ મુખા આપણે ગાયબ થઈ જાય રહ્યો અલ્યા હોજો ચોર આ તો નેડો ફટાફટ હેડો કોઈ નહીં મૂકો આપણો હરખા ભાગ આબા દીધો બચ્ચા તારું ખેતર જ મને ખતું આવે બરોબર એટલે હરખો આઈતા કે શું એટલે માર ડોલડી બની છે ઓ જો કે ડોલડી કંઈ નાઈતા ફાવે ને લઈ ઘરમાં ઈ જાતું શકો કે બીજા બે પાક પડતી તમાર ઘરમાં યાડો ખબરો કા તમે બધા વાતો કરો હું ઘરમાં મૂકીને આવરો આપણે પાક પાડી ના આપણે લાઠી લઈ પાડવાના પાક ઓના પાડવાના આ તો બે ડોલડી નાઈ જો ઉતરી લઈ રાગ બોલો કે કદી બાળ્યો ન કરી હા અવાજ હસ્તો કરો ને તમે કુકુ વસ્તી મત સંભળાવ બંગર કર દો હા બંગર દો ફટાફટ કોખા તાપટે ચોરી કરી ઘર નહીં મળે કલ્યા જો હું તો આ જુઓ આપણે પેલી બે ગાડીઓ વેચી આવી ના હજી થોડો માલ વેચાય તો આ સારા આટલા એટલે ભાઈ બને આરે છોડ દે ભાઈ બનેલા હા અલે જે કરી કોઈ કરી ખાજો બને કાકા આપણે બે જણ સુખ સંધ્યા તું ઓટી બેસ ને કે લઈ નાઈ ચાઈ લે હું કટા નાઈ જાવ છું તું બગા કોઈ વિધિ કરવાની હોની ને વિધિ કરવી કોઈ ડાયરે ખોલવાનું કામ આડતો ભાગ તો ખોલવા તો દે અક્ષગુણ થા તમારા હાથને મને લાગતું નહીં મૂર્ખા મત તો બોલાવો એના મોટા હારું આવે હું બોલું અડધી રાતના લે આવ ગુડતા નહીં વા પથારી કરેલી મોય બનશે પેલી વાત મોય કોણ પડે અમાર બરાબર કે હું નહીં બે મને સપનું આજ મન આ જલ્દી કરો ઊંઘ આવે યાર હું કોરું બરાબર આ તો લડાય જોઈ જાણ તો ખોરું જા પણ ગોલી પાર મેળો કે બે તમે બે સાઈડમાં મૂકો બેને હાથી ખોલી આ ઘરે કાથી ખોલી વધારે ઊંઘો કશી લે અલે આ તો રશા માટે બે બાપ બેટો નાતા હતા તો રશા સહી યાર મૂર્ખા અડધી રાતનો જો બોલ ના માટે તમે એટલા બધું નાટક કરતા હતા આમ તું શાંતિ રાખી લે આવ મગજ કામ કરતું નહીં યાર બાટો એકલો બાટો આપણે ખોટા પગ દુખાડવા ઉખાડ્યું મને તો મૂર્ખો શું મૂર્ખો તમે બધા મૂર્ખા વેડા કરે અડધી રાતના ઉરે તો મસ્ત નથી લે મને સપનું આવ્યું હોનું પડે લે શું દેતવા પાડ્યો એકલો દેતવા હું એકલો જેવો તો બોલ હું ઓછવાય આ તો હા બધા આઈને એટલે એટલે મને તમે લઈ ગયા તો હું નતો આવ્યો હું તો ઉરે જ તો સપનું તો સાચું જ આવ્યું તું મને બસ તો ખોટું નતું આવ્યું એનો ઘેર હળગાવા હતા બધા હોય સપનામાં મારે એકલા જવાનું તું હું ઓલો મૂર્ખો બધો લઈ ગયો આઈ ગયા પછી તને લઈ ગયો મારે એકલા જવાનું તું તારા કિસ્મત બહુ ફૂટી ગવાય નહીં ના તમે રાખો તમારું ઘર ઉપર રાખો અડધું રાખો તું આ તો ઉઠાડી લઈ જાજો તમે રાખો લો લે લઈ જા મારું તો શું કરવું હેડો કામ પૂરા હું તો ભૂલવા જઉં ભંગ પડાય અમાર
ફોન આવું મારું. હવે તમારા કિસ્મત ફૂટેલ જ છે ને બોલો બે ત્રણ બિસ્કિટ પડ્યા છે અંદર હાલ દેજો એટલે આ તો મૂકી. આ ઓનો ફોન આપો. મૂર્ખા તું મને રહ્યો ને પણ આપણે જ્યાં કોમથી ના મળ્યું આપણે ના જવા તો એને બધું ના લઈ જાઓ. આપણે જઈ આપણે જઈને રસા થઈ ગઈ તારે. રસાયણ બસાત ચોર આખી જિંદગી ચોર્યો જ તેરી